हेलो एवरीवन। चलो गुड इवनिंग ऑल ऑफ यू। હમણાં થોડાક દિવસથી મારું પ્રોબ્લેમ એ છે કે ટાઈમિંગમાં ઇસ્યુ આવે છે, કેમ કે હું જે પ્લેસ ઉપર છું ત્યાંથી જે એ લોકોનો જે ટાઈમિંગ હોય એનું આખું સેટિંગ અને આપણું જે ટાઈમિંગ હોય આખું સેટિંગ બહુ અલગ છે। સો મને થોડુંક ઇસ્યુ આવે છે થોડાક દિવસથી, અને લેક્ચર કેન્સલ ન થાય રોજના બેઝિસ ઉપર, એટલા માટે ને અત્યારે મેં એક વિડીયો અપલોડ કરી દઉં છું યુટ્યુબમાં, એ તમારે કમ્પલસરી બેઝ ઉપર જોવાનું થશે। અને મને ક્વેશ્ચન નંબર 24 થી લઈને જેટલા બી ક્વેશ્ચન અત્યારે યુટ્યુબમાં અપલોડ કરું છું, બધા કમ્પલસરી તમારી બુકમાં લખેલા હોવા જોઈએ, એન્ડ તમે એનું મને સોલ્યુશન મોકલી હોવું જોઈએ। આમાં જો તમને કોઈ ન સમજાય તો એનો સ્ક્રીનશોટ લઈને તમે મને મોકલી શકો છો કે સર આ ક્વેશ્ચનમાં મને આ જગ્યાએ આ ન સમજાતું, તો હું તમને વોટ્સઅપમાં સમજાવી દઈશ। ચલો તો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન સ્ટાર્ટ કરશું। અત્યારે 24 નંબર, 23 સુધીનો ક્વેશ્ચન આપણે લાસ્ટ લેક્ચરમાં પૂરો કર્યો હતો, હવે આપણે 24 થી સ્ટાર્ટ કરશું। કોઈને મારી સ્પીડ વધારે લાગતી હોય આની અંદર, તો તમે પ્લેબેકની અંદર જઈને તમે વિડીયોઝની, મતલબ કે જે યુટ્યુબમાં જે વિડીયો હોય એનું તમે સ્પીડ તમે ઘટાડી શકો છો ને 0.75 કરી શકો છો। ચલો, કે ધ સન ઓફ જી, ચલો આપણને એવું કીધું છે કે ધ સન ઓફ જી વોઝ મેરિડ ટુ એચ, તો આપણે એક એક પછી એક આપણે લખતું જવાનું, જી નો સન કે છે, ચલો જી એનો સન અહીંયા આપણે લખશું, જી એનો સન કે મેરિડ ટુ એચ, એચ સાથે મેરેજ કરે છે, એટલે સન છે એ પ્લસ થઈ ગયો, એચ સાથે મેરેજ કરે છે, એચ છે ઇક્વલ થઈ ગયો। હુ ઇઝ સિસ્ટર આઈ, બરાબર છે, હુ સિસ્ટર આઈ, જો કે ઇઝ ધ સન ઓફ જી વોઝ મેરિડ ટુ એચ, કે જે એચ સાથે મેરેજ કરે છે, વુઝ સિસ્ટર આઈ, હવે જે આ હતું ને એની સિસ્ટર કોણ છે, આઈ છે, એચ ની સિસ્ટર આઈ છે, તો એચ ની સિસ્ટર આવી જશે આઈ, વોઝ મેરિડ ટુ જે, અને આઈ છે કે ની યારે મેરેજ કરશે, જે સાથે મેરેજ કરે છે। ધ બ્રધર ઓફ કે, જે છે એ કોણ છે, કે નો બ્રધર છે, લાઈન ટુ લાઈન આપણને કેતા જ ગયા છે, હાવ ઇઝ આઈ રિલેટેડ ટુ જી, આઈ છે જી નો શું થાય। ચલો ફરીથી તમને એક વાર આખે આખો ક્વેશ્ચન સમજાવી દઉં, કે જી ને એક સન છે, કે ની એક સિસ્ટર, શું કહેવાય, કે ની કે જેની સાથે મેરેજ કર્યા છે એનું, ઈ ગર્લ નું નામ છે એચ, પછી એમાં લખ્યું છે હુ સિસ્ટર આઈ, એચ ની સિસ્ટર છે આઈ, એચ ની સિસ્ટર છે એ કોણ છે, આઈ, હવે હવે શું થશે, આઈ હુ ઇઝ મેરિડ ટુ જે વોઝ મેરિડ ટુ જે, જે સાથે મેરેજ કરે છે, જે પ્લસ છે, અને જે છે એ કોણ છે, જે ઇઝ ધ બ્રધર ઓફ કે નો બ્રધર છે। હવે આપણે એવું કીધું છે હાવ ઇઝ આઈ રિલેટેડ ટુ, આઈ છે ઈ કે નો, આઈ છે ઈ જી નો શું થાય, જી નો છે આઈ શું થાય, તો જે વસ્તુ જી ની આ એચ થાય એ જ વસ્તુ આઈ થશે, તો જી ની આ શું થાય, ડોટર ઇન લો થાય, આ જી ની શું થાય, ડોટર ઇન લો થાય, રાઈટ, તો આના માટે પણ શું થશે, જી માં આ જી આઈ છે જી માટે પણ શું થશે, ડોટર ઇન લો થઈ જશે, જે વસ્તુ એચ માટે જી થતું હોય, તો ભાઈ જી ના સન ની વાઇફ એટલે જી ની ડોટર ઇન લો, એની બેન એટલે એ પણ એની ડોટર ઇન લો જ થાય કહેવાશે અત્યારે આવી આ સિચ્યુએશન ની અંદર, રાઈટ। ચલો ભલે આપણા માટે રિલેશન નવું છે, એકચ્યુઅલી આઈ ને કઈ લાગે વળગે નહીં, બરાબર છે, એકચ્યુઅલી આઈ ને કઈ લાગે વળગે નહીં જી સાથે, બટ એચ ને તો લાગે ઓર્ગે ને, તો એચ નું જે રિલેશન થાય એ રિલેશન આઈ નું થાય, એટલા માટે આપણે કરીશું। હવે તમારે લખવા માટે તમે વચમાં વિડિયો તમે પોઝ કરી શકો। નેક્સ્ટ ક્વેશ્ચન આપણને આપેલો છે, ઇફ સોના ઇઝ ધ ઓનલી ડોટર ઓફ રચનાઝ ગ્રાન્ડ મધર્સ બ્રધર, તો રચના ના ગ્રાન્ડ મધર ની મધર, ગ્રાન્ડ મધર ના બ્રધર ની એક ને એક દીકરી સોમના હોય, તો હાવ ઇઝ સોનાસ ડોટર રિલેટેડ ટુ રચના, સૌથી પહેલા તો સોના ને રચના નું રિલેશન બતાવી દે। ચલો અહીંયા આપણે બતાવશું, ઇફ સોના ઇઝ ધ ઓનલી ડોટર ઓફ રચનાસ ગ્રાન્ડ મધર્સ બ્રધર, તો રચના નામ ફાધર એના મધર એના બ્રધર, બરાબર છે, ઇફ ધ સોના ઇઝ ધ ઓનલી ડોટર ઓફ, સોના છે એ શું છે, રચનાના ગ્રાન્ડ મધર ની ના બ્રધર, મતલબ કે રચનાના ગ્રાન્ડ મધર, બરાબર છે, જી એમ એના બ્રધર, એના બ્રધર એટલે કે આ વ્યક્તિ એની ડોટર કોણ છે, સોના છે, અહીં આવી ગઈ સોના,
ઇટ મીન્સ કે રચનાના ફાધર અને સોના એ બે છે, રચનાના ફાધર અને સોના એ બે કઝિન્સ થાય. રચનાના ફાધર અને સોના એ બે કઝિન્સ થશે. જોજો ફરીથી એક વખત જોજો, રચનાના ગ્રાન્ડ મધરના બ્રધરની એક ને એક દીકરી છે સોના, એવું ક્વેશ્ચન કહેવા માંગે છે, રાઈટ? તો રચનાના ફાધરના મધર અથવા તો મધરના મધર, બરાબર છે? ગ્રાન્ડ મધર તમે કહો તો મેટરનલ નથી કીધું અહીંયા આપણને, તો મેં મધરના મધર બી તમે કહી શકો છો, ચાલો કાંઈ વાંધો નહીં. આપણે ફાધર રાખીએ તો વધારે એક્યુરેસી રહેશે. ફાધરના મધર, એમની બ્રધર, એટલે કે રચનાના ફાધરના મધરના બ્રધર, એના ડોટર એટલે કે રચનાની આંટી થઈ. હવે સોના શું છે? એ શું છે? હાવ ઇઝ સોનાસ ડોટર, સોનાની એક ડોટર માની લો, સોના ડોટર, સોનાની ડોટર છે એ રચનાની શું થશે? સોનાની ડોટર છે રચનાની કઝિન થશે. આ બે પણ કઝિન થાય, સોના અને રચનાના ફાધર, અને રચના અને સોનાની ડોટર છે એ પણ બે કઝિન જ થશે. આ ધ્યાન રાખજો, બહુ ઇઝી ક્વેશ્ચન છે. કીધું રચનાના ગ્રાન્ડ મધર, રચનાના ફાધરના મધર, એના બ્રધરની એક ને એક ડોટર, એટલે કે રચનાના દાદીના ભાઈની એક ને એક દીકરી, અને એનો એક ડોટર, એટલે કે શું થશે અહીંયા? રચનાની કઝિન થશે. ચાલો, પોઇન્ટિંગ ટુ પૂજા બાસુ સેઠ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે લખીએ અહીંયા, આપણે નેક્સ્ટ ક્વેશ્ચન સોલ્વ કરશું. પોઇન્ટિંગ ટુ પૂજા બાસુ સેઠ, સી ઇઝ ધ ડોટર ઓફ ધ ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર. ચાલો, પૂજા, સી ઇઝ એટલે કે પૂજા, પૂજા ઇઝ, પૂજા ઇઝ ધ ડોટર ઓફ, આપણે ક્વેશ્ચન નાનું બનાવતું જવાનું, ડોટર ઓફ ધ ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર, ડોટર ઓફ ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર, માયની જગ્યાએ આવશે બાસુ, બાસુના પપ્પાની એક ને એક ચાઇલ્ડ, એટલે બાસુ પોતે ખુદ થઈ, બાસુના પપ્પાની એક ને એક ચાઇલ્ડ, આ ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર, બાસુના ફાધરના ઓનલી ચાઇલ્ડ, એટલે બાસુ પોતે ખુદ જ થાય. તો અહીંયા લખવાનું, પૂજા ઇઝ ડોટર ઓફ બાસુ, અને જો બાસુ બોલતો હોય તો એમ લખશે માઇન, એ ફેરી ફેરીને બોલ્યો ધરા, કે ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર, મારા પપ્પાનો એક ને એક સન, કે એક ને એક છોકરો, કે ચાઇલ્ડ ઓલાદ, એક ને એક ઓલાદ, એટલે બાસુ પોતે ખુદ જ થાય. તો પૂજા ઇઝ ડોટર ઓફ બાસુ, ડાયરેક્ટ પૂજાનું બાસુ રિલેશન મળી ગયા, બરાબર છે? તો ચાલો, બાસુ એની ડોટર થશે પૂજા, હાવ ઇઝ બાસુઝ વાઇફ, બાસુની વાઇફ, બાસુની વાઇફ રિલેટેડ ટુ પૂજા, બાસુની વાઇફ છે તો એ પૂજાની શું થાય? મધર થાય ને, બાસુની વાઇફ છે એ પૂજાની મધર થશે. બાસુ છે એ પૂજાના ફાધર થતા હોય જોઈએ, તો બાસુની વાઇફ છે એ પૂજાની મધર થશે. બહુ ઇઝી ક્વેશ્ચન છે, એક વખત સમજાઈ ગયા પછી. ચાલો, સી ઇઝ ધ ડોટર ઓફ ધ ઓનલી ચાઇલ્ડ ઓફ માય ફાધર, બાસુના પપ્પાના પપ્પાના એક ને એક ચાઇલ્ડ ની દીકરી, એટલે કે બાસુના પપ્પાના એક ને એક ચાઇલ્ડ, એટલે કે બાસુ પોતે ખુદ, અને એની દીકરી એ કોણ છે? પૂજા છે. તો બાસુની દીકરી પૂજા થઈ ગઈ, બાસુની વાઇફ ની, એટલે એ બાસુના વાઇફ છે એની પૂજાના મમ્મી થઈ, સિમ્પલ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, અગેન જે ટફ ક્વેશ્ચન હતો એ આવી ગયો છે અત્યારે. પી પ્લસ ક્યુ મીન્સ પી ઇઝ ધ ફાધર ઓફ ક્યુ. ચલો, આ હું કહેવા માંગે છે, પી પ્લસ ક્યુ ઇઝ ઇક્વલ ટુ પી ઇઝ ફાધર ઓફ ક્યુ, પી માઇનસ ક્યુ મીન્સ પી ઇઝ ધ વાઇફ ઓફ ક્યુ, પી ઇન્ટુ ક્યુ મીન્સ પી ઇઝ ધ બ્રધર ઓફ ક્યુ, and p means p plus p divided by q means p is the daughter of q. ચલો, આપણને આ પૂછે a divide c plus d plus b, which of the following statement is true, નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ ટ્રુ થશે? તો પહેલા આપણે રિલેશન ડ્રો કરી નાખીએ. ચલો, a divide by c, અહીંયા શું ડિવાઈડ માટે રહેલું, ચોથો જવાબ રીડ કરો છો, a is the, અહીંયા p ની જગ્યાએ મૂકી દેવાનું a, is the daughter of q ની જગ્યાએ મૂકી દેવાનું c, a is daughter of c. ચલો, c ની ડોટર આપણે a બનાવી દેવાનું, a ને માઇનસ કરવાનું, c પ્લસ આવશે કે માઇનસ આવશે આપણને ખ્યાલ નથી. પછી આપણે લખવાનું c અને d, c પ્લસ d, ઇટ મીન્સ કે c ઇઝ ધ ફાધર ઓફ d, c ઇઝ ફાધર ઓફ d, c છે એ d ના ફાધર થાય, તો ભાઈ d ના ફાધર થશે c,
ડી ના ફાધર થશે સી, એટલે સી છે એ પ્લસ થ્રી, તો ખબર પડી ગઈ આપણને. ડી ના ફાધર થશે સી, અને એ અને ડી છે એ સિબ્લિંગ છે. ડી છે એ પ્લસ છે કે માઇનસ છે એ ખબર નથી. અને ડી પ્લસ બી, ડી પ્લસ બી મીન્સ ડી ઇઝ ધ ફાધર ઓફ બી. ડી છે એ બી ના ફાધર છે, એટલે ડી છે એ પ્લસ થઈ ગયો હવે ખબર પડી ગઈ, અને એ બી નો ફાધર છે એટલે બી આવી ગયો સૌથી નીચે. એટલે બી પ્લસ છે કે માઇનસ છે આપણને ખ્યાલ નથી. બી છે એ સન છે કે ડોટર છે આપણને ખ્યાલ નથી. જો પેલો સ્ટેટમેન્ટ હતું એ ડિવાઇડ બાય સી, અહીંયા ઉપર આપણને ચાર સ્ટેટમેન્ટમાં ચોથું સ્ટેટમેન્ટ લખેલું છે એ ડિવાઇડ બાય સી મીન્સ એ ઇઝ ધ ડોટર ઓફ સી. તો આપણે એ ને આપણે સી ડોટર બનાવી નાખીએ, સી ઉપર એની નીચે એ, અને એમાં એ ની જગ્યાએ માઇનસ કરી નાખીએ. પછી એમાં આપણને બીજું આપેલું છે સી પ્લસ ડી, ઇટ મીન્સ કે સી ઇઝ ધ ફાધર ઓફ ડી. તો સી છે એ કેના ફાધર છે, ડી ના ફાધર છે. તો એની બાજુમાં એક ડી ડ્રો કરીએ ને એને મેં મતલબ કે સી સાથે કનેક્ટ કરી નાખીએ અને સી ને ફાધર કરી નાખીએ, તો સી આવી ગયું પ્લસ. પણ ડી નું જેન્ડર આપણને ખબર નથી. પછી છે લાસ્ટમાં આવે છે ડી પ્લસ બી, ઇટ મીન્સ કે ડી ઇઝ ધ ફાધર ઓફ બી, એટલે કે ડી ને એક સન છે કે ચાઇલ્ડ, ડી ને એક ચાઇલ્ડ છે એટલા માટે એ ચાઇલ્ડ છે એ બી છે, બી ના ફાધર થાય ડી, એટલે ડી ની જેન્ડર ખબર પડી ગઈ આપણને પ્લસ. ચાલો હવે આપણને આ રિલેશન મળી ગયું. ચાલો હવે એ ઇઝ ધ ડોટર ઓફ બી, આમાં કઈ વિચ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ? ચલો એમાં લખ્યું છે એ ઇઝ ધ ડોટર ઓફ બી, ખોટી વાત છે. એ છે એ બી ની ડોટર થાય નહીં, એ છે એ બી ના આંટી થાય, એટલે આ વસ્તુ ખોટું થઈ ગયું. ઓપ્શન એ બી ઇઝ ધ આંટ ઓફ એ, આ પણ ખોટું થઈ ગયું. બી છે એ ના આંટ ન થાય, એ છે એ બી ના આંટ થાય. ચલો સી ઓપ્શન આપ્યું છે એ ઇઝ ધ આંટ ઓફ બી, યસ એક્ઝેક્ટલી એ છે ઇઝ બી ના આંટ થાય. અને પછી આપ્યું છે એ ઇઝ ધ મધર ઓફ બી, ઇમ્પોસિબલ છે રાઈટ. ચાલો આ વસ્તુ બી ખોટી છે કે ભાઈ ડી ને ચાઇલ્ડ છે બરાબર છે બી, તો એ અને ડી તો બે બ્રધર સિસ્ટર થાય, તો ડી એ છે એ મધર થાય નહીં, કોઈ પોસિબલ નથી, એટલે ઓપ્શન સી ઇઝ રાઈટ આન્સર. ચલો સરસ ક્વેશ્ચન છે, ન સમજે તો મને પૂછી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ચલો ક્વેશ્ચન નંબર 27 આપણે કહી રહ્યો બરાબર છે. હવે આપણે ક્વેશ્ચન નંબર 28 જોઈ લઈએ. મેં જરા અહીંયા ઉપર ઓલા દેખાય એટલા માટે મૂક્યું છે મેં. ચલો એ માઇનસ સી પ્લસ બી, એ માઇનસ સી પ્લસ બી, વિચ ઓફ ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ? આપણે પેલા રિલેશન બનાવી નાખીએ. એ માઇનસ સી ઇટ મીન્સ કે અહીંયા પૂછે સેકન્ડ નંબરનો સ્ટેટમેન્ટ, એ ઇઝ ધ વાઇફ ઓફ સી. પી ની જગ્યાએ એ મૂકવાનું અને ક્યુ ની જગ્યાએ સી મૂકવાનું, એ ઇઝ ધ વાઇફ ઓફ સી. તો સી ની વાઇફ આપણે એ બનાવી નાખવાની, એ એ થઈ ગયું માઇનસ, સી થઈ ગયું પ્લસ. બીજું આપણને આપ્યું છે સી પ્લસ બી, સી પ્લસ બી મીન્સ કે પ્લસ માં આપ્યું છે સી ઇઝ ધ ફાધર ઓફ બી. સી છે એ બી ના ફાધર છે, ઇટ મીન્સ કે સી અને એ ને બે ને એક ચાઇલ્ડ છે, એટલે સી થઈ ગયા બી ના ફાધર. ચાલો બી છે એ પ્લસ છે કે માઇનસ છે આપણને ખબર નથી. આ બની ગયો આપણને ક્વેશ્ચન નો ડાયાગ્રામ રાઈટ. ચાલો એ ઇઝ ધ ડોટર ઓફ બી, ચાલો આપણને સોરી ક્વેશ્ચન નંબર 28 માં પેલો ઓપ્શન એ ઇઝ ધ ડોટર ઓફ બી, ખોટી વાત. એ ઇઝ ડોટર ઓફ બી કોઈ હિસાબે થાય જ નહીં, એ ઇઝ મધર ઓફ બી થાય. બી ઇઝ ધ આંટ ઓફ એ, એ પણ ખોટી વાત. એ ઇઝ ધ મધર ઓફ બી, યસ સી ઓપ્શન સાચું છે. એ ઇઝ ધ મધર ઓફ બી, એ છે એ બી ના મધર થાય એક્ઝેક્ટલી. એ ઇઝ ધ આંટ ઓફ બી પણ ખોટો આન્સર છે રાઈટ. તો આ પણ સરસ ક્વેશ્ચન હતો. ચલો અગેન આપણને આપેલું છે એક ક્વેશ્ચન, એ ઇન્ટુ સી ડિવાઈડ બાય બી, એ ઇન્ટુ સી ડિવાઈડ બાય બી, બીજો તો ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ? સૌથી પહેલા આપણે ડિવાઈડ કોડ ઉપરથી આપણે રિલેશન પર ફાઇન્ડ આઉટ કરી લઈએ. એ મલ્ટીપ્લાય સી મીન્સ કે એ ઇઝ ધ બ્રધર ઓફ સી, સી નો બ્રધર આપણે બનાવવાનો એ. પર સી છે એ પ્લસ છે કે માઇનસ છે આપણને ખબર નથી. અને સી ડિવાઈડ બાય બી, ઇટ મીન્સ કે સી ઇઝ ધ ડોટર ઓફ ક્યુ, સી છે એ ક્યુ ની ડોટર થાય, એ સોરી સી છે એ બી ની ડોટર થાય. તો બી ને એક ડોટર છે સી, એને કહે ડોન માઇનસ, અને સી ને એક ભાઈ છે એ, ઇટ મીન્સ કે બી એ છે એ બી નો સન થયો રાઈટ. જો એ મલ્ટીપ્લાય બાય સી, ઇટ મીન્સ કે એ ઇઝ ધ બ્રધર ઓફ સી, એટલે સી ની બાજુમાં અહીંયા એક બ્રધર ડ્રો કરવાનું, એ બાજુમાં પ્લસ લખી આવવાનું. અને બીજું આપણને આપ્યું છે સી ડિવાઈડ બાય બી, ઇટ મીન્સ કે સી ઇઝ ધ ડોટર ઓફ બી, બી ની ડોટર કોણ છે? સી છે. તો ઉપર બી ડ્રો કરવાનું, બી ની ડોટર થઈ ગઈ સી, બી થઈ ગયું, સી થઈ ગયું માઇનસ. તો બી ને એક સન થઈ જાય એ, અને બી ને એક ડોટર થઈ જાય સી. બી નું જેન્ડર આપણને ખબર પડે નહીં રાઈટ. ચાલો ઓપ્શન જોઈએ આપણે. બી ઇઝ ધ ડોટર ઓફ એ, 29માં ઓપ્શન જોઈએ બી ઇઝ ધ ડોટર ઓફ એ, એ પણ ખોટું ઓપ્શન છે, ટ્રુ નથી. બી છે એની ડોટર ન થાય, એ છે એ બી નો સન થઈ જાય. એ ઇઝ ધ સન ઓફ બી, યસ એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એ ઇઝ ધ સન ઓફ બી, એ ઇઝ ધ સન ઓફ બી રાઈટ.
चलो ऑप्शन सी जो है, ए इज द मदर ऑफ बी, खोटी बात। चलो ए इज द आंट ऑफ बी, पर खोटी बात। चलो आना ऊपर थी अपने 29 में क्वेश्चन में अपने बी ऑप्शन साचू बतावे छे। चलो हवे आपने ले क्वेश्चन नंबर 30। ए इनटू सी माइनस बी, व्हिच ऑफ द फॉलोइंग स्टेटमेंट इज ट्रू। आ तुम्हारे होमवर्क में करवानो छे, तुम्हारे होमवर्क में करी और मने आंसर આપવાનો છે તમારો, રાઈટ। चलो हवे आपने नेक्स्ट क्वेश्चन लेए, क्वेश्चन नंबर 31। एल इज द फादर ऑफ एन एंड पी, एल छे एन અને પી ના ફાધર થાય। આપણે આમાંથી એક સ્ટેટમેન્ટ જોઈએ આપણે એના ઉપર આપણે બનાવી નાખીએ। ચલો એલ ઇઝ ધ ફાધર ઓફ એન એન્ડ પી, તો એલ ને પ્લસ કરવાનું, ઈ ફાધર છે કે ના છે, એન અને પી ના ફાધર છે, એન અને પી ના ફાધર છે, તો પી છે ઈ બે સિબ્લિંગ થઈ ગયા કહેવાય, રાઈટ। પી ઇઝ ધ સન ઓફ એલ, એલ નો સન પી છે, રાઈટ। બટ એન ઇઝ નોટ ધ સન ઓફ એલ, એલ નો સન છે ને એન નથી, એલ નો સન છે એન નથી, તો ઇટ મીન્સ કે એન છે શું છે, માઇનસ છે, એટલે કે એની દીકરી છે, સન ના હોય તો દીકરી હોય। હાવ ઇઝ એન રિલેટેડ ટુ એલ, તો એન ઇઝ ડોટર ઓફ એલ, સાવ સિમ્પલ ક્વેશ્ચન છે, આ ક્વેશ્ચન મારે કરવાની જરૂર જ ન પડે, રાઈટ। ચલો ક્વેશ્ચન નંબર 32, ક્વેશ્ચન નંબર 32। ઇન્ટ્રોડ્યુસિંગ શ્યામ, અ લેડી સેડ ધ ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો ઇઝ માય ફાધર ઇન લો, ફર્સ્ટ ક્વેશ્ચન છે। શ્યામને જોઈને લેડી કહે છે કે ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો, એટલે કે શ્યામના ફાધર ઇન લો, શ્યામના ફાધર ઇન લો, સોરી શ્યામ ધ ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો, મતલબ કે શ્યામના ફાધર ઇન લો ના ફાધર છે એ મારા ફાધર ઇન લો થાય, રાઈટ। તો જો શ્યામના ફાધર ના ફાધર ઇન લો, એટલે કે શ્યામ એના ફાધર, એના ફાધર ઇન લો ઇટ મીન્સ કે શ્યામ ને મધર, એના પપ્પા, શ્યામના ફાધર ના ફાધર ઇન લો, ફાધર ઇન લો ઓફ શ્યામ, શ્યામના ફાધર ઇન લો થશે આ, શ્યામના ફાધર ના ફાધર ઇન લો ઈ શું છે, ધ ફાધર ઓફ શ્યામ્સ ફાધર ઇન લો ઇઝ માય ફાધર ઇન લો, ઈ કોણ છે, મારા ફાધર ઇન લો છે, કે ના લેડી ના ફાધર ઇન લો છે, ઇટ મીન્સ કે લેડી ને એક હસબન્ડ હશે, આ લેડી, આ એનો હસબન્ડ, એના જો આપણે પપ્પા બનાવીએ તો એ લેડી ના ફાધર ઇન લો થાય, તો શ્યામ ના ફાધર ના ફાધર ઇન લો એટલે કે શ્યામ ની મમ્મી ના પપ્પા, એટલે શ્યામ ના ફાધર ના ફાધર ઇન લો થયા, શ્યામ ની મમ્મી ના પપ્પા એ કોણ છે, લેડી ના ફાધર ઇન લો છે। ક્વેશ્ચન બહુ ઇઝી છે પણ ધરાવી લોકો અટપટો કર્યો છે, તમે તમારું રિલેશન અહીંયા મૂકીને જોવું જોઈએ, તમારું મતલબ કોઈ અહીંયા બરાબર છે કે શ્યામ ના ફાધર ના ફાધર ઇન લો એટલે કે શ્યામ ના પપ્પા ની, શ્યામ ના પપ્પા ની મમ્મી એના પપ્પા એટલે કે શ્યામ ની નાના એ શ્યામ ના ફાધર ઇન લો થાય, બરાબર છે, એ કોણ છે, લેડી ના ફાધર ઇન લો થાય, ઇટ મીન્સ કે લેડી ના હસબન્ડ એટલે તમારા મામા, લેડી ના હસબન્ડ એટલે તમારા મામા, બરાબર છે, અથવા તો શ્યામ ના મામા, બરાબર છે, આ લેડી ના હસબન્ડ એના ફાધર હોય તો એ લેડી ના ફાધર ઇન લો થાય। હાવ ઇઝ શ્યામ રિલેટેડ ટુ લેડી, શ્યામ છે એ લેડી નો શું થાય, તો એ એનો નેફ્યુ થાય, બીકોઝ લેડી ના હસબન્ડ છે ને એની સગી બેન નો દીકરો શ્યામ થાય, લેડી ના જે હસબન્ડ છે એની સગી બેન નો દીકરો શ્યામ થાય, એટલે શ્યામ છે એ એ લેડી નો નેફ્યુ થઈ જાય, રાઈટ। ચાલો તો અહીંયા પ્રશ્ન થાય, હાવ ઇઝ શ્યામ રિલેટેડ ટુ ધ લેડી, સન ઇન લો, હસબન્ડ, સન, ફાધર, ઇન્ટ્રોડક્શન શ્યામ રેડી સેડ ફાધર, ધ ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો, એટલે કે ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો એટલે શ્યામના ફાધર, શ્યામના ફાધર ના ફાધર ઇન લો, ફાધર ઓફ હિઝ ફાધર ઇન લો, ઓકે, શ્યામના ફાધર ઇન લો ના ફાધર, ઓકે, મારી મિસ્ટેક છે ક્વેશ્ચન ની અંદર, ક્વેશ્ચન મારી મિસ્ટેક છે, શ્યામના ફાધર ઇન લો ના ફાધર છે, મેં શું કર્યું, શ્યામના ફાધર ના ફાધર ઇન લો કર્યા, આપણે એક્ચ્યુઅલી કરવાનું શું છે, શ્યામના ફાધર ઇન લો ના ફાધર, એટલે શ્યામ એની વાઇફ, એના ફાધર, એ થઈ ગયા શ્યામના ફાધર ઇન લો,
श्याम नी वाइफ एंड अ फादर, राइट? श्याम ना फादर इन लो ना फादर एना पाचा फादर थे गया श्याम ना फादर इन लो ना फादर श्याम ना फादर इन लो ना फादर थे गया इज श्याम्स फादर इन लोस फादर इज माय फादर इन लो ए शू छे मारा फादर इन लो छे लेडी ने फादर इन लो छे इट मींस के लेडी थई गई शू एना पप्पा नी मतलब एनी वाइफ नी पप्पा नी वाइफ तो आ लेडी ने भी फादर इन लो थई जोई लियो आ लेडी ने भी फादर इन लो थई लेडी ने એવી જગ્યાએ પુટ કરી કે લેડી ને ભી ફાધર ઇન લો શ્યામ ના પપ્પા ના ફાધર ઇન લો અને જે ફાધર એમ મૂક્યા વચમાં જે શ્યામ ની વાઈફ ના ફાધર એની વાઈફ ને આપણે લેડી ગણાવીએ તો લેડી ને પણ ફાધર ઇન લો થાય તો શું થયું હાવ ઇઝ શ્યામ રિલેટેડ ટુ ધ લેડી શ્યામ છે લેડી નો સન ઇન લો થશે શ્યામ છે લેડી ની દીકરી નો હસબન્ડ થશે એટલે સન ઇન લો થશે ચલો સરસ ક્વેશ્ચન હતો આ પણ થોડોક અટપટો હતો પણ વાંધો ના આવ્યો મજા આવી ગઈ આપણને ક્વેશ્ચન સોલ્વ કરવાની ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન લાસ્ટ ક્વેશ્ચન બીઝ મધર ઇઝ ધ સિસ્ટર ઓફ સી એન્ડ ડોટર ઓફ ડી બી ની મધર છે એ શું છે સિસ્ટર ઓફ સી છે એન્ડ ડોટર ઓફ ડી છે ચાલો બી ની મધર બી એની મધર શું છે સિસ્ટર ઓફ સી એન્ડ ડોટર ઓફ ડી સી ની સિસ્ટર છે અને અહીંયા બાજુમાં આપણે સી કરવાનું અને ડોટર કેની છે ડી ની ડોટર છે તો ડી ની ડોટર રાઈટ તો ડી એના કરતા ઉપર આવશે અને ડી ને એક ચાઇલ્ડ બીજું પણ છે સી થઈ જશે રાઈટ હવે એફ ઇઝ ધ ડોટર ઓફ સી સી ની ડોટર કોણ છે એફ છે તો એફ માઇનસ થઈ ગયું બી વિશે આપણને જેન્ડર ખબર નથી બી ની મધર ખબર છે આપણને ડી ને મતલબ કે શું થાય ડોટર છે એક બી ની મધર છે પણ સી નું આપણને જેન્ડર ખબર નથી ચલો એફ ઇઝ ધ ડોટર ઓફ સી એન્ડ ધ સિસ્ટર ઓફ જી અને જી ની સિસ્ટર છે તો અહીંયા જી એક ચાઇલ્ડ હશે સી ને જી હશે જી ચલો પણ જી છે એ મેલ છે કે ફિમેલ છે આપણને ખબર નથી હાઉ ઇઝ ડી રિલેટેડ ટુ જી હાઉ ઇઝ ડી રિલેટેડ ટુ જી ડી છે એ જી નો શું થાય તો ભાઈ ડી છે શું થાય જી ની પેરેન્ટ્સ ના પેરેન્ટ્સ એટલે કે જી ના ગ્રાન્ડ પેરેન્ટ્સ અથવા તો ગ્રાન્ડ ફાધર અથવા તો ગ્રાન્ડ મધર રાઈટ તો અહીંયા ઓપ્શન બી આવી ગયું ગ્રાન્ડ ફાધર ઓર ગ્રાન્ડ મધર જી ના મમ્મી કે પપ્પા જે કે પર હોય સી મમ્મી હોય તો એના મધર કે ફાધર ડી હોય અને સી છે એ ફાધર હોય તો એના ફાધર ઓર ડોટર ફાધર ઓર મધર એટલે જી ના ગ્રાન્ડ ફાધર ઓર ગ્રાન્ડ મધર થશે ચલો આટલું થઈ ગયું આપણું આજે બાકી આમાં કોઈ કેશો ડાઉટ હોય તો મને પૂછજો બાકીનું આપણે આવતીકાલે કન્ટિન્યુ કરશું થેન્ક યુ